Good afternoon and welcome everyone. Very excited ke aaj ek bo interesting and highly entertaining chat show launch kari rahya chhe. And obviously you know Dhwani is a very well known talent, multi talented I would say, multiple facets and aspects. ઘણું એન્ટરટેન કર્યું છે ઓલરેડી અને આ શોમાં તમે જોશો કે નોટ ઓનલી એણે એન્ટરટેન કર્યું છે પણ હી હેઝ બ્રોટ આઉટ ધ બેસ્ટ ઇન ઓલ ધ પાર્ટિસિપન્ટ્સ અને ટોપ જે ટેલેન્ટ છે ગુજરાતી ક્રિએટિવ કમ્યુનિટીની એને બધાને એક સાથે લાવવાનું અને એક સુપર પ્લેટફોર્મ ક્રિએટ કર્યું છે વિચ ઇઝ વેરી એક્સાઇટિંગ અને અમારી માટે શેમારૂ મીની જે જર્ની છે વિચ ઇઝ આર એપ અને ગુજરાતીનો નંબર વન એપ છે ઇન ટર્મ્સ ઓફ કોન્ટેન્ટ ખૂબ જ સરસ પ્રતિસાદ મળ્યો છે અમને ઓલ ઓવર વર્લ્ડથી યુએસ અને ઓફકોર્સ ઇન્ડિયા બધા ઘણા પ્લેટફોર્મ્સ પર ડિસ્ટ્રીબ્યુટેડ છે જેમ કે વોડાફોન એરટેલ ડાયરેક્ટ ટુ કન્ઝ્યુમર અને કોન્ટેન્ટ વાઇઝ મૂવીઝ થિયેટર મ્યુઝિક ઘણું બધું કોન્ટેન્ટ છે આ એક જુદી ફ્લેવર એડ કરે છે એક એડિશનલ કોન્ટેન્ટ એક અમને અમારા કન્ઝ્યુમર માટે એડ થાય છે એટલે વી આર વેરી એક્સાઇટેડ એન્ડ વી થિંક દેટ કન્ઝ્યુમરને આ ખૂબ જ પસંદ આવશે અને શો જ એટલો સરસ બન્યો છે આઈ થિંક હું વધારે વાત ન કરતા આઈ વિલ હેન્ડ ઓવર ટુ ધ રેસ્ટ ઓફ ધ ટીમ થેન્ક યુ સો મચ સર આઈ હોપ કે શેમારૂ મીની જર્ની આમ જ સફળતાપૂર્વક આગળ વધતી રહે વી હેવ વિથ અસ માનસી પારેખ ગુજરાતી એન્ડ બોલિવૂડ ઇન્ડસ્ટ્રીની ખૂબ જાણીતી અભિનેત્રી છે તમે એમને રિસેન્ટલી ઉરી પિક્ચરમાં વિકી કૌશલની બેનનો રોજ ભજતા પણ જોયા હશે and you have done a phenomenal job and she wears many hats she's a singer a mother an actress wonderful very inspiring emni sathe che aje dharmesh vyas gujarati industry na sauthi janita kalakar che emne ghana ghana gujarati industry na movies karya che jem ke guju bhai the great ane ghana bada baki pictures che ane આજે ધ્વનિ આપણી સાથે જરા શો વિશે થોડી વાતો કરશે આપણને શો ના બિહાઇન્ડ ધ સીન્સ થોડા ફની મોમેન્ટ્સ બતાવશે અને માનસી અને ધર્મેશ સર સાથે થોડા બિહાઇન્ડ ધ સીન મોમેન્ટ્સ શેર કરજો પ્લીઝ થેન્ક યુ સો મચ યહાં પે આને કે લિયે એન્ડ મિસ્ટર ડી શો જબ મેને પહેલા વાલા શરૂ કિયા તો બસ યહી એક થોટ થા કે ગુજરાતી ઇન્ડસ્ટ્રી કો પિછલે 5 સાલો મે જિતના हमने ऊपर किया है गुजराती नई फिल्मों से नए कलाकारों से नई कहानियों से तो कुछ ऐसा भी हो जहाँ पे जो किरदार प्ले कर रहे हैं ये एक्टर्स उनकी अपनी लाइफ भी ऑडियंस के सामने आए तो एक यही रीजन था यही थॉट था मिस्टर डी शो को लेके मिस्टर डी नाम इसलिए रखा गया बिकॉज ये मेरा निकनेम है तो मैंने कहा चलो मैं अपने नाम से ही शो करता हूँ जहाँ पे मैं इनसे कुछ अलग तरीके से बात करूं जो नॉर्मल इंटरव्यू ना हो एक शो की तरह लगे एंड इस तरह से जर्नी ये शो की शुरू हुई एंड जिस तरह से गुजराती फिल्म इंडस्ट्री के सारे ही मेरे दोस्त हैं जितने भी उन सब ने जो सपोर्ट किया है उसके लिए मैं डेफिनेटली शुक्रगुजार हूं कि यू नो मेरे लिए ऑल द वे बॉम्बे से अहमदाबाद आना और 3 घंटे शूट करना स्पेशली इस टाइप के शो के लिए एंड खुल के बोलना वो सबसे बड़ी बात है बिकॉज तो ये मुझे काफी अच्छा लगा एंड आई होप कि मैं ऐसे ही एंटरटेन करता रहूं एंड गुजराती इंडस्ट्री के लिए जितना मैं कर सकता हूं मैं करना चाहूंगा एंड ऐसी बहुत सारी चीजें और प्लान में हैं पर मिस्टर डी शो की अगर बात करूं तो 50 से ज्यादा सेलिब्रिटी इस शो पे हैं एंड 8 महीने का प्री प्रोडक्शन था सबकी स्क्रिप्ट सबके बारे में जानना सबके बारे में लिखना सबके गेम्स प्लान करना बहुत हैक्टिक आई थिंक फिल्म बनाना ज्यादा इजी लगता है मुझे मिस्टर डी शो से मिस्टर डी शो शायद मेरे प्रोड्यूसर बैठे हैं यहाँ पे तो ही नोज कि
कितना वक्त हमने लगाया है इस शो को बनाने में. एंड मुझे एक चीज बहुत बड़ी क्लियर थी कि शो ऐसा हो कि नॉर्मल चैट शो ना लगे, यू नो, एक फील आना चाहिए कि हाँ ये शो है जहाँ पे किसी को इनवाइट किया गया है, जहाँ पे लोग आ रहे हैं, जहाँ पे ऑटोमेटिकली उनका अंदर से कुछ बोलने का मन कर रहा है कि मुझे उनसे बुलवाने की जरूरत ना पड़े. सो मानसी एंड धर्मेश भाई दोनों यहाँ पे हैं, दोनों से ही मेरे यू नो फैमिली रिलेशन हैं अच्छे खासे. एंड धर्मेश भाई के साथ तो मैंने ऑलमोस्ट सारी फिल्में की हैं और आने वाली सारी फिल्में भी होने वाली उनके साथ. मानसी के साथ पहली बार ये एनकाउंटर था एंड आई होप कि आगे हम लोग बहुत अच्छा यू नो फिल्मों में काम करें. सो धर्मेश भाई मैं इनसे ही शुरुआत करता हूँ, सीनियर सिटीजन हमारे यहाँ के. हेलो हेलो एक्चुअली आ सीनियर सिटीजन के छे पण બનાવવાળો એ જ છે મને. મને 31 વર્ષ થયા કમર્શિયલ ઇન્ડસ્ટ્રીમાં, કોઈએ મને આ બિયર્ડ વ્હાઇટ બિયર્ડ સાથે જોયો જ નથી. આ માણસ છે કલ્પ્રિટ એનો. અને એકવાર એક ફિલ્મ માટે જે અમે ગ્રો કરી છે એ હું ફસાઈ ગયો. કમસે કમ મેં 9 ફિલ્મ કરી નાખી આમાં. પણ ડીજી આજે નીકળને વાલા હે. મેને ઇનકી મૂછે ભી ઉડવાઈ હૈ ફિલ્મ કે. સો એસી બહોત સારી ટર્મ્સ હૈ જો ધર્મેશ ભાઈ કે સાથ પર્સનલ હૈ. लेकिन अगर धर्मेश भाई की पर्सनल लाइफ के बारे में बात करें, जैसे मैंने शो में भी जिक्र किया है, तो सबसे अमेजिंग जो पार्ट है इनकी लाइफ का, दैट्स अ प्रपोजल जिन्होंने अपनी वाइफ को किया था. सर आज बता दो खुल्लम खुल्ला, अमेजिंग प्रपोजल. या एक्चुअली એટલે હું ફસાઈ થયો કે ઓકે મારી વાઇફ જોડે ઇન્ટરવ્યુ આપવા ગયો. કારણ કે આની ફર્સ્ટ સીઝન જે કરેલી ત્યારે આઈ વોઝ અલોન, સેકન્ડ સીઝનમાં મારી વાઇફ મારી સાથે હતી. અને આ વાત કોઈને ખબર નહોતી એક્સેપ્ટ મારી વાઇફને હું. અમે લોકો સાથે કામ કરતા હતા થિયેટરમાં, વેરી ગુડ ફ્રેન્ડ્સ. અને ઇટ વોઝ લાઈક કે ફેમિલી રિલેશન પણ એટલા સારા હતા. અને અચાનક વન ફાઇન ડે એને કહ્યું કે ભાઈ મારા અમે ઓસ્ટ્રેલિયા લગ્ન નક્કી થઈ રહ્યા છે, પપ્પાએ કર્યા છે, આઈ એમ ફ્લાઇંગ. હું વેરી ગુડ, ચલો એને ઓસ્ટ્રેલિયા સેટલ થવું જ હતું. એન્ડ મારા શોઝ ચાલતા હતા અને શૂટિંગ ચાલતું હતું. આઈ વોઝ વેરી બિઝી બિઝી બિઝી. અને એ દિવસે શો નહોતો લખેલી અને હું શૂટ પતાવીને મારા મિત્રો જોડે આમ રિલેક્સ મૂડમાં બેઠો હતો. ત્યાં એક બહુ જ રિનાઉન્ડ આપણો ડિરેક્ટર રાઇટર છે રાજેશ જોશી કરીને, રાજુ જોશી. એ આવીને મને કહે કે ધર્મ પેલી જઈ રહી છે ઓસ્ટ્રેલિયા, તું એને એરપોર્ટ મૂકવા નથી જવાનો? મેં કહ્યું જેને માટે જાય છે ફાઇન ને. એન્ડ હું સરસ મૂડમાં હતો એકદમ. અને રાજુ મને કે તારે જવું જ જોઈએ એમ કે કાયમ માટે જઈ રહી છે. અને હું ગયો ત્યાં. અને આઈ ડોન્ટ નો શું થયું મને, એ લોકો અંદર આગળ નીકળતા હતા અને મેં સુરભીને એટલે મારી વાઇફને મોઢા ઉપર કીધું, લગ્ન કરશે મારી સાથે? આઈ ડોન્ટ નો મારા મગજમાં કેવી રીતે આવ્યું, શું વિચારતો હતો, કઈ જ નહીં. અને એને ખાલી મારી સામે જોયું અને નીકળી ગઈ. મને યાદ પણ નથી બીજે દિવસે. રાજુનો ફોન આવ્યો મને, મને કે ઇડિયટ છે, એને શું કીધું ખબર? મેં કહું શું? મને કે સીધું મોઢા પર કીધું લગ્ન કરશે. મેં કહું મને યાદ નથી. મને કે હા એ લગ્ન કરવા જઈ રીતને તે એને પ્રપોઝ કર્યું. હવે ઓસ્ટ્રેલિયા એ ક્યાં છે શું છે એ મને કંઈ જ ખબર નહીં. હવે આખું ફેમિલી સાથે ગયેલું ઓસ્ટ્રેલિયા, ત્યાં છોકરાઓ જોડે વાત ચાલતી હતી એની. મારા ફાધર ઇન લો એનો ચાઇના બિઝનેસ છે એટલે ત્યાંથી ચાઇના ચાલી ગયા. અને ગમે ત્યાંથી મેં એનો નંબર કાઢ્યો. અને એ વખતે રિલાયન્સના ફોન નવા ઇન્ટ્રોડ્યુસ થયેલા. આઈ એમ સોરી, એટલે આ લગતા નહીં તો રિલાયન્સ વાળા પહેલા મને અંદર નાખશે. પેલા ખાચા ફોન આવતા હતા ખબર છે. તો એક લીધો મેં અને ઓસ્ટ્રેલિયા ફોન કર્યો. અને તો સૌથી પહેલા કે તારી પાસે નંબર ક્યાંથી આવ્યો? મેં કહું શોધ્યો. મેં કહું આઈ એમ સોરી, પહેલા તો મેં તને આવું કીધું તું જતી હતી ને. પણ મેં કહું હવે હું કહું છું, આઈ એમ ઇન અ વેરી ગુડ મૂડ, આઈ એમ નોર્મલ, કે તું ખરેખર લગ્ન કરશે મારી જોડે વિચારે? તો એણે ફોન મૂકી દીધો. લોકો આ તો સાલું કઈ ઊંધું ચડતું થાય. પછી 10 દિવસ રહીને એના બ્રધરનો ફોન આવ્યો મને કે ધર્મેશ શું થયું, આ કેમ રડે છે આટલી સતત, મૂડમાં નથી આ છે? હું કઈ નહીં, મેં એટલું જ કીધું કે લગ્ન કરશે મારી સાથે. મેં એટલું જ નોર્મલ કહી દીધું. મને કે વોટ? મને કે ઓલરેડી આ લગ્ન થવાની વાત ચાલી રહી છે બધી. મેં કહું ભાઈ જો મને જે લાગ્યું મેં કહી દીધું. સુરભી આવી ફોન પર મારી વાઈફ,
મને કે તમારે જો આ વસ્તુ કેવી હોય તો મારા ફાધર ને કહો, હું નક્કી નથી કરતી, મારા ફાધર નક્કી કરશે. અને મેં નક્કી કર્યું છે કે મારા ફાધર કે છે છોકરા સાથે જ હું લગ્ન કરીશ. હવે મારા ફાધર ચાઇનામાં, મારી વાઇફ ઓસ્ટ્રેલિયામાં, હું અહીંયા ઇન્ડિયા. એટલે મેં ચાઇના પેલા જ ફોનથી મારા ફાધર ઇન લોને ફોન કર્યો અને મારો શો ચાલતો હતો. હું રાજેન્દ્ર ભૂટારા, બહુ જ રિનાઉન્ડ પ્રોડ્યુસર છે, એનો મારો પ્લે હતો. અને મારો દામોદર લોવર પર ઓડિટોરિયમ છે ત્યાં મારો શો ચાલતો હતો. અને શો પહેલા મેં મારા ફાધર ઇન લોને ફોન આવ્યા, ફાધર ઇન લોને ફોન કર્યો કે કેમ શો આ છે. તે જ્યારે ધર્મેશભાઈ તમે કે ક્યાં ઇન્ડિયા કે ચાઇના આવ્યા છો? મગુના હું બોમ્બેમાં જ છું અને અંકલ મારે એક વાત કરવી હતી. એમ કે આ સુરતીએ મને કીધું કે તમે એની સાથે લગ્ન કરવા માંગો છો, ત્યાં હું પ્લાનિંગ થઈ ગયો. એટલે હું એકદમ ચૂપ. એટલે મને કે કામ કરો. અને મારો શો શરૂ થવાનો હતો. એટલે મને કે ધર્મેશભાઈ હવે જુઓ, સુરભીની ઈચ્છા હોય તો મને તો કોઈ પ્રોબ્લેમ જ નથી, કારણ કે તમે મને ગમો જ છો. આટલું કહીને એમને ફોન મૂકી દીધો. હવે મારો શો શરૂ થઈ ગયો એન્ડ આઈ વોઝ વેઇટિંગ. એટલે રાજેન્દ્ર બુટાલાને મેં મોબાઈલ આપીને રાખેલો કે ઓસ્ટ્રેલિયાથી કે ઇન્ટરનેશનલ કોઈ પણ કોલ આવે તરત ઉપાડજો. મેં કહું મારા લગ્નનું હા કે ના થઈ રહ્યું છે. અને ત્યાં એ લોકોની કઈ વાત થઈ હશે અને મારો શો શરૂ થઈ ગયો. અને ઇન્ટરવલ પોઈન્ટ પહેલા જ મારા સસરાનો ફોન આવ્યો, રાજેન્દ્ર બુટાલાએ ઉપાડ્યો. એમણે કીધું ધર્મેશ ક્યાં છે? કેમ કે સ્ટેજ પર. તો એને કહેજો કે મને વાંધો નથી, એમ કે હું ઇન્ડિયા હું, પછી આપણે નક્કી કરીએ. આટલું કહીને એમણે ફોન મૂક્યો અને રાજેન્દ્ર બુટાલાએ મારો ચાલુ શો અટકાવી દીધો. એન્ડ આઈ વોઝ બ્લેન્ક. મેં શું કર્યું? મને કે તારા લગ્ન નક્કી થઈ. મને ભૂરીઓ કહે છે, મને કે ભૂરિયા તારા લગ્ન નક્કી થઈ ગયા હતા, સસરાએ હા પાડી. એન્ડ આઈ વોઝ લાઈક, મેટર બહુ મોટી ને એ છે, પણ અમુક વસ્તુ કહી શકતો નથી મીડિયાની સામે. પણ મારા લગ્ન એક ઇવેન્ટ હતી. સવારે લગ્ન કર્યા, બપોરે શો કર્યો, અમે બંને રાત્રે રિસેપ્શન કર્યું અને બીજે દિવસે અમે ટૂર પર નીકળી ગયા. સો એસી જો મિસ્ટર ડી શો પે આપકો બહોત સારી ગુમકી દેખેગી. માનસી કી ભી એક એસી કહાની હૈ જો માનસી ને શો પે કહી હૈ કી અગર આપકી પાર્થિવ ભાઈ સે શાદી નહીં હોતી તો આપ સિંગલ હોતી. તો એસા ક્યું? I think he has the perfect combination of being an artist and being, you know, very business minded Gujarati, you know, good with money. So wo combination maine kabhi kisi artist mein dekha nahi hai. So I think that is you know something that really attracts me to him. Also we share the same spiritual views aur hamare yoga and music ke jo tastes hain similar hain. So all these things kind of make it the perfect package. So Mr. D show क्या ये आप पहली बार एनकाउंटर हुआ आपका गुजराती इंडस्ट्री में आते ही तो कैसा लगा आपको? मिस्टर डी तो एकदम रॉकिंग है. मिस्टर डी एक्चुअली इंटरेस्टिंग थिंग ये है कि मिस्टर डी खुद हिंदी में बात करते हैं, हम सब गुजराती में बात करते हैं. मैंने शो में गुजराती में बात की है. हाँ, बिकॉज की है, बट नॉर्मली यस यस. तो बट उनके साथ बात करते तो ऐसा लगता ही नहीं कि पहली बार बात हो रही है. ऐसा लगता है कि कितने सालों से हमने बातें की हैं. तो and it's a great concept to have all the achievers together. And aapko show mein kuch aisi bhi cheez milegi jo unhone life mein kabhi nahi kari aur unhone pehli baar mere show pe ki. Wo to aapko show dekh ke pata chalega. But Mansi, gujarati hone ke nate ab gujarati industry mein aap enter ho rahi hain and Mr. D show then ek web series bhi, ek film bhi. To કેસા રહા એક્સપિરિયન્સ? એક એસે ચેટ શો કા જો બેસિકલી ગુજરાતી મે કભી થાઈ નહીં. હા, નહીં, આઈ થિંક જરૂરત થી આપને એકદમ રાઈટ ટાઈમ પે યે શો લોન્ચ કિયા હૈ. બીકોઝ એઝ વી ઓલ નો ધ ઇન્ડસ્ટ્રી ઇઝ રીઅલી બ્લૂમિંગ રાઈટ નાઉ એન્ડ આફ્ટર હિલારોઝ વન ધ નેશનલ અવોર્ડ ઇતને સારે નોન ગુજરાતી ભી હૈ જો અબ ઇન્ડસ્ટ્રી મે ઇન્ટરેસ્ટ યુ નો જતા રહે હૈ. તો આઈ થિંક ઇટ્સ ધ રાઈટ ટાઈમ એન્ડ ઇતને સાલો સે વી હેવ ગુજરાતી રાઇટર્સ ડિરેક્ટર્સ પ્રોડ્યુસર્સ હુ બીન વર્કિંગ ઇન ધ હિન્દી ઇન્ડસ્ટ્રી and been making successful TV shows and films in Hindi. So, ab wahi log ab jab jaake Gujarati mein kaam kar rahe hain, to we can see that there's so much talent in Gujarat. So, Mr. D show koi scripted show nahi hai, main in sabko acche se janta hoon. And jitna main janta hoon, usi base pe maine ye show ready kiya tha. Lekin ye show mera nahi ho pata agar ek insaan ye show mein nahi hota, and wo hain ye show ke producer Mr. Jigar Chauhan. थॉट था कि
मिस्टर डी शो करना चाहिए? एक्चुअली जो हमने कीधु ओला गुजराती आई गई तो हूँ गुजराती में ज कहीश જેવું અમને કીધું એમ કે બહુ બધા એવા લોકો છે કે જે ગુજરાતની બહાર કામ કરે છે અને એક ગુજરાતી હોવાનું પ્રાઉડ પણ છે અને એવું થાય છે કે યસ ઇફ વી કેન ડુ સમથિંગ ફોર ગુજરાતી ઇટ્સ ગુડ. તો મારી વર્ક પ્રોફાઇલ બેઝિકલી એક દિલ્હીથી બિલોંગ કરે છે અને એના પછી જ્યારે હું અમદાવાદ આવ્યો ત્યારે એકવાર મેં લવની ભવાઈ પિક્ચર જોયું હતું તો મને લાગ્યું યસ યાર એક સારી ક્વોલિટીની કંઈક વસ્તુ બને છે ગુજરાતીમાં તો કંઈક મારે પણ ટ્રાય કરવો જોઈએ. એના પછી જીગરાનો કોન્સર્ટ થયો હતો અમદાવાદમાં YMCA તો એ જોયું પછી મેં કીધું હા આપણે કંઈક કરી શકીએ તો એ રીતના હું લોકોને મળતો ગયો અલગ અલગ લોકોને મળ્યો. ધેન આઈ મેટ હિમ તેમને કીધું કે મેં પહેલી સિઝન કરી છે એના વિડીયોઝ જોજો ઇફ યુ લાઈક ઇફ યુ આર ઇન વી કેન ડુ સમથિંગ નો હા ઇફ આઈ કેન ડુ સમથિંગ આઈ વિલ બી મોર ધેન હેપી. સો ધેટ્સ હાઉ વી ગોટ કનેક્ટેડ એન્ડ એઝ ઓફ નાવ we are very good friends. We are not actually business partner but we are like brothers. But I was very happy jis tarah se jigar bhai jude shemaru juda mera ek acha relation jaise jigar bhai ne bola ki dosti wala relation hai utna hi acha relation mera shemaru ke sath bhi hai from the day one jo meri pehli film thi romance complicated se and main ek behtareen platform manta hu shemaru ko is type ki event ke liye is type ke show ke liye. So bahut sare ideas bhi main aaye din meeting mein aake share karta rehta hu ki yaar ye karte hain wo karte hain but thank you so much shemaru is cheez ke liye join hone ke liye aur isko ek platform dene ke liye jahan pe ye bahut sare logon tak pahunchega and you'll be showing the promo na. Ha आप ट्रेलर देखना चाहेंगे सब लोग? जी सो ट्रेलर देखते हैं. ये तो आपने भी नहीं देखा है. जी रेडी बैठे हैं इंक्लूडिंग शिमारू की टीम एंड सर. हम गुजराती नाम से और गुजराती इंडस्ट्री से जुड़े हुए हैं एंड कहीं ना कहीं हम सबका एक मोटो है कि गुजराती इंडस्ट्री भी हम उस लेवल पे लेके जाएं जहाँ पे बाकी सारी इंडस्ट्री है जिसका एक छोटा सा हिस्सा मिस्टर डी शो है. एंड मेरा एक ही मोटो है मिस्टर डी शो करेगा कि जितना ऑडियंस हम लोगों से जुड़ेगा उतना ही इंडस्ट्री और ग्रो करेगी. एक सिंपल सा यही मोटो लेके मैंने ये शो शुरू किया था एंड आई होप कि आप लोगों को ये ट्रेलर अच्छा लगा. थैंक यू. डेफिनेटली द प्रोमो वाज लुकिंग वेरी गुड वेरी एक्साइटिंग एंड आई होप कि आप सब 26 जनवरी को मिस्टर डी शो शिमारू मी पे देखे अपने फैमिली के साथ. एंड हमें हम रिक्वेस्ट करिए सरीन सर ने કે આપણા ગેસ્ટ ને શિમારુ નો નવું પ્રોડક્ટ કૃષ્ણવાણી ગિફ્ટ કરે. થેન્ક યુ સર. થેન્ક યુ વેરી મચ. થેન્ક યુ. એક મિનિટ. યસ થેન્ક યુ. તો કે ગ્રુપ પિક્ચર આ ગ્રુપ પિક્ચર શું જરા ભગવતીતા. થેન્ક યુ. થેન્ક યુ સર. એક જરા ગ્રુપ પિક્ચર હા એક ગ્રુપ ખડાઓ મને ગ્રુપ ખડાઓ મેં એક પોઝિશન લે લેતા એક પોઝિશન લે લેતા તો ફેન આ રહ્યા તો સબ બી આ રહ્યા ફેન ઇધર આવો તો અહીંયા મળશે. નહીં મેં સાઈડ પે ભી કિયા કોઈ બાત કન્ક્લુઝન લુક યાર લુક યાર मैंने सेट पे मिस्टर डी शो मग में इन सबको रेड बुल पिलाई है. अबे हूं मीडिया लुक सेंटर
तीन जन बाद में आप सब लोग कम क्यों चलो क्या अरे संपलं पण संपलं आता ऑल આવી રહ્યો છે મિસ્ટર ડી શો 26 જાન્યુઆરીએ શેમારૂ મી એપ ઉપર. તો અત્યારથી તમારા ફોનમાં શેમારૂ મી એપ્લિકેશન ડાઉનલોડ કરીને રાખો અને વધુ અપડેટ માટે શેમારૂ ગુજરાતી અને શેમારૂ મી ના બધા સોશિયલ મીડિયાને ફોલો કરો. कौन से कैमरे में देखे बिकॉज़ आई एम लुकिंग एट दिस वन तीनों में कैंडिड गुड लुक गुड ओके एक काम करो सेंटर उधर दे दो वहां पे उनको उनके कैमरे में वो फोटो ले रहे हैं कि वीडियो ले रहे हैं नहीं वीडियो तो वहीं दे देते हैं वो बेटर है. चलिए रेडी रोल सर में थोड़ा थोड़ा सब कुछ चाहिए हाय ठीक है आ भी रहे अच्छे मिस्टर डी शो આવી રહ્યો છે મિસ્ટર ડી શો 26મી જાન્યુઆરીએ શેમારૂ મી એપ ઉપર. તો અત્યારે તમારા મોબાઈલમાં શેમારૂ મી એપ્લિકેશન ડાઉનલોડ કરીને રાખો અને વધુ અપડેટ માટે શેમારૂ ગુજરાતી અને શેમારૂ મી ના બધા સોશિયલ મીડિયા આવી રહ્યો છે મિસ્ટર ડી શો 26મી જાન્યુઆરીએ શેમારૂ મી એપ ઉપર. તો અત્યારે તમારા મોબાઈલમાં શેમારૂ મી એપ્લિકેશન ડાઉનલોડ કરીને રાખો અને વધુ અપડેટ માટે શેમારૂ ગુજરાતી અને શેમારૂ મી ના બધા સોશિયલ મીડિયા પેજ પર. જી મિસ્ટર ડી શો ये आप दोनों एक ही कपल मतलब दो जने हो जो कपल में आए हैं. अच्छा हाँ मतलब तुम अपने हस्बैंड के साथ और ये अपनी वाइफ के साथ. अदरवाइज एवरीबॉडी इज बीन सिंगल. या सबको सिंगल फिर अपनी अंदर अंदर हो तो अलग बात. कोई ना लगन गायब न थी. अच्छा जितना बाकी ना आवे कोई ना लगन गायब न थी. હવે મિસ્ટર ડી શો ઉપર આવીને બધા લગન થઈ જાય પણ થઈ જાય. ના ના એને કઈ નહીં આપણને બોલાવીને છે ને આપણી અંદરની વાતો બહાર કરાવડાવી છે બધી બીજી કઈ નહીં. એક્ચ્યુઅલી મિસ્ટર ડી શો ગુજરાતીમાં ને મિસ્ટર ડી શો ઉપર આવીને બહુ મજા આવી મને અને પાર્થિવ બંનેને બિકોઝ ધ્વની સાથે અમે કામ કર્યું છે એક હમણાં ફીચર ફિલ્મમાં પણ અમે સાથે કામ કર્યું એન્ડ ધ્વની ઇઝ અ વેરી સ્પોન્ટેનિયસ વેરી એનર્જેટિક વેરી ટેલેન્ટેડ મેન તો એમનો શો જ્યારે આવવાનો તો ખબર પડી ત્યારે વી વર વેરી એક્સાઇટેડ કે શોમાં અમે ઇન્ટરવ્યૂ થશે ને ગેમ્સ થશે ને બહુ બધી એક્સાઇટિંગ બધી વસ્તુઓ થશે એન્ડ આઈ થિંક ગુજરાતી ઇન્ડસ્ટ્રીની ટેલેન્ટને કેપ્ચર કરવા માટે આ શો એકદમ પરફેક્ટ લોન્ચ પેડ છે એન્ડ ઓફકોર્સ શેમારૂ એપ ઉપર આવશે તો હજી બધા સુધી પહોંચશે બિકોઝ શેમારૂ ઇઝ એસોસિએટેડ વિથ યુ નો કમિટેડ એન્ટરટેનમેન્ટ ટુવર્ડ્સ ધ ગુજરાતી ઇન્ડસ્ટ્રી એન્ડ ગુજરાતી ઓડિયન્સીસ સો આઈ એમ વેરી એક્સાઇટેડ ટુ બી અ પાર્ટ ઓફ ધ ડી શો વિથ ધ્વની એન્ડ વિશિંગ કે આના સિઝન 1 2 3 4 5 6 10 સુધી બધા સિઝનમાં થાય પણ અને અમને પણ બોલાવ્યા જ રાખે. મારે તો આવવું જ પડે ડી શો પર કારણ કે મારું ને ધ્વનીનું એકચ્યુઅલી પેકેજ છે અને પહેલી ફિલ્મ ડિરેક્ટ કરી ત્યારથી હું એની સાથે છું ટિલ ટુડે અને આના પછીની પણ બધી ફિલ્મમાં હું હોઈશ જ. એક જ વસ્તુ કે ધ્વની માટે મારા માટે મુશ્કેલી એ હતી કે મારા વિશે બધું જ જાણે છે એટલે મારી પત્ની વિશે નહોતો જાણતો જે બધી વાતો એણે બહાર કઢાવી. પણ એક વસ્તુ કહું કે જે અમારા બંનેની ઈચ્છા હતી કે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી જે ગ્રો થઈ રહી છે અને બધા એક્ટર્સ જે બધા સ્કેટર્ડ હતા અલગ અલગ એ બધાને એક સાથે લાવવા એક મંચ પર એ બહુ જ મોટી વાત હતી અને એ ડીજીએ પ્રૂવ કરીને આપ્યું એન્ડ આઈ એમ રિયલી પ્રાઉડ ઓફ હિમ. ગોડ બ્લેસ યુ. થેન્ક યુ સો મચ. એક્ચ્યુઅલી આ પહેલો શો આવો શો અત્યાર સુધી થયો નથી એન્ડ ધ બેસ્ટ પાર્ટ ઇઝ કે શેમારૂ માટે અત્યાર સુધી અમે નાટક કરતા હતા હવે શેમારૂ બધા એક્ટર્સને પણ બતાવશે ગુજરાતીઓને એ લોકોની અંદરની વાતો જે બહુ જ મજા આવશે લોકોની જોવાની. તો અત્યારે તમારા મોબાઈલમાં શેમારૂ મી ડાઉનલોડ કરી નાખો એપ્લિકેશન બહુ મજા આવશે આ શો જોવાની.